बेटा कुबेरना आ अनुचरो तारा भाईने मारनारा नथी, कारण के मनुष्यना जन्म अने मरणनो वास्तविक कारण तो ईश्वर छे। एकमात्र तेवोज संसारने रचे छे, तेने पाड़े छे अने तेनो नाश करे छे। जो के अहंकार रहित होवाने कारणे आ संसारना गुणों अने कर्मोथी तो तेओ नित्य निर्लेप ज रहे छे। समस्त प्राणियोंना अंतरात्मा नियंता अने रक्षणहार जे प्रभुज पोतानी माया शक्ति थी युक्त थईने समस्त जीवोनु सर्जन पालन अने संहार करे छे। जेम नाकमा नाथ घालेलो बड़द पोताना मालिकनो बोझ खेचतो रहे छे, तेवी ज रीते जगतनी रचना करनारा ब्रह्मा वगैरे पण नामरूप दोरड़ी थी बंधायेला रहीने तेमनी ज आज्ञानु पालन करे छे। तेवो अभक्तो माटे मृत्यु रूप अने भक्तो माटे अमृत रूप छे तथा संसारना एकमात्र आश्रय छे। हे तात, तू बधी रीते तेज परमात्मानु शरण ले। तू 5 वर्षनी ज उमरे पोतानी शावकी माताना वागबाण थी मर्माघात पामीने मानो खोड़ो छोड़ीने वनमा चाल्यो गयो हतो। त्यां तपस्या वड़े जे ऋषिकेश भगवान ने आराधना करीने ते त्रणे लोकती उपरनु ध्रुव पद प्राप्त कर्यु छे अने जेओ तारा वेर भाव रहित शरण हृदय मा वात्सल्यवश विशेष रूपे विराजमान थया हता ते निर्गुण अद्वितीय अविनाशी अने नित्य मुक्त परमात्मा ने अध्यात्म दृष्टि थी पोताना अंतःकरण मा खोड़ तेमनामा आ भेद भावमय प्रपंच नथी, छताय ते होवानु प्रतीत थाय छे। आम करवाथी सर्वशक्ति संपन्न परमानंद स्वरूप सर्वांतरयामी भगवान अनंतमा तारी भक्ति सुदृढ़ थशे अने तेना प्रभावथी तू हूँ मारापणाना रूपमा दृढ़ थयेली अविद्यानी गाठने कापी नाखीश। हे राजन, जे रीते औषधि थी रोगनु शमन करवामा आवे छे तेवी ज रीते मैं तने जे कई उपदेश आप्यो छे तेना पर विचार करीने तू पोताना क्रोधनु शमन कर। क्रोध कल्याण मार्गनो अति महान विरोधी छे। भगवान तारू मंगल करो। क्रोधने वशीभूत थयेला मनुष्य तरफथी बधाज लोकोने मोटो भय रहे छे। तेथी जे बुद्धिमान मनुष्य एवुं इच्छे छे के मारथी कोई पण प्राणीने भय न थाय अने मने पण कोई थी भय न रहे तेणे क्यारेय क्रोधने वश थवुं जोईए नहीं। ते आ लोको मारा भयने मारनारा छे एम समझीने आटला यक्षोनो जे संहार कर्यो छे तेनाथी तारा वडे भगवान शंकरना सखा कुबेरजीनो मोटो अपराध थयो छे। तेथी बेटा, महापुरुषोनु तेज आपना कुड़ने आक्रांत करी ले तेना पहला ज विनम्र भाषण अने विनय वडे सत्वरे तेमने प्रसन्न करी ले। आ प्रमाणे स्वायंभू मनुए पोताना पौत्र ध्रुवने उपदेश आप्यो त्यारे ध्रुवजीए तेमने प्रणाम करिया। त्यार पछी मनु महर्षियों साथे पोताना लोकमा सिधावी गया। चौथा स्कंद अंतर्गत 11मो अध्याय समाप्त। जय श्री कृष्ण। ओम नमो भगवते वासुदेवाय। 12मो अध्याय ध्रुवजी ने कुबेरनु वरदान अने विष्णु लोकनी प्राप्ति। श्री मैत्रेय जी कहे छे, हे विदुर जी, ध्रुवनो क्रोध शांत थई गयो छे अने तेओ यक्षोनो वध करवामांथी निवृत्त थई गया छे। ए जाणीने भगवान कुबेर त्यां आव्या। ते समय यक्षो चारणो अने किन्नरो तेमनी स्तुति करी रह्या हता। तेमने जोताज ध्रुवजी हाथ जोड़ीने उभा थई गया। त्यारे कुबेरजीए कह्युं, श्री कुबेरजी बोल्या, हे शुद्ध हृदयना क्षत्रिय कुमार, तमे पोताना दादाना उपदेश थी आउं दुस्तज्य वेर त्यजी दीधू, तेथी हूँ तमारा पर घणो ज प्रसन्न छूं। वास्तवमां तमे नथी तो यक्षोने मार्या अने नथी तो यक्षोए तमारा भाईने मार्यो। सघणा जीवोनी उत्पत्ति अने विनाशनुं कारण तो एकमात्र काळ ज छे। आ हूँ तू वगैरे असत एटले के मिथ्या बुद्धि तो अज्ञानने लीधे
જીવમાં સ્વપ્નવત શરીર વગેરેને આત્મા માનવાથી જ ઉત્પન્ન થાય છે. એનાથી જ મનુષ્યને બંધન તેમજ દુઃખ વગેરે પ્રતિકૂળ પરિસ્થિતિઓ પ્રાપ્ત થાય છે. ધ્રુવ, હવે તમે જાઓ, ભગવાન તમારું મંગળ કરો. તમે સંસાર બંધનમાંથી મુક્ત થવા માટે બધા જીવોમાં સમદ્રષ્ટિ રાખીને સર્વભૂતોના આત્મા શ્રીહરિનું ભજન કરો. તેઓ સંસારના બંધનને કાપનારા છે તથા સંસારની ઉત્પત્તિ વગેરે માટે ત્રિગુણાત્મક માયા શક્તિથી યુક્ત હોવા છતાં પણ વાસ્તવમાં તેનાથી પર છે. તેમના ચરણ કમળો જ સૌને માટે ભજન કરવા યોગ્ય છે. હે પ્રિયવર, અમે સાંભળ્યું છે કે તમે નિત્ય ભગવાન કમળનાભના ચરણ કમળોની સમીપ રહેનારા છો, તેથી તમે અવશ્ય વરદાન મેળવવાને યોગ્ય છો. ધ્રુવ, તમને જે વરદાનની ઈચ્છા હોય તે મારી પાસેથી નિઃસંકોચ અને નિઃશંક થઈને માગી લો. શ્રી મૈત્રેયજી કહે છે, હે વિદુરજી, યક્ષરાજ કુબેરજીએ જ્યારે વરદાન માગવા માટે આ પ્રમાણે આગ્રહ કર્યો ત્યારે મહાભાગવત મહામતી ધ્રુવજીએ તેમની પાસેથી એ જ માગ્યું કે મને શ્રી હરિની અખંડ સ્મૃતિ બની રહે, કે જેનાથી મનુષ્ય સહજમાં જ દુસ્તર સંસાર સાગરને પાર કરી લે છે. ઈડ વિનાના પુત્ર કુબેરજીએ અત્યંત પ્રસન્ન મનથી તેમને ભગવત સ્મૃતિનું પ્રદાન કર્યું. પછી ધ્રુવજીના દેખતા જ તેઓ અંતર ધ્યાન થઈ ગયા. ત્યાર પછી ધ્રુવજી પણ પોતાની રાજધાનીમાં પાછા આવી ગયા. ત્યાં રહીને તેમણે મોટી મોટી દક્ષિણાવાળા યજ્ઞોથી ભગવાન યજ્ઞ પુરુષની આરાધના કરી ભગવાન જ દ્રવ્ય ક્રિયા અને દેવતા વિષયક સમસ્ત કર્મ અને તેનું ફળ છે તથા કર્મફળને આપનારા પણ તેઓ જ છે. સર્વ ઉપાધિઓથી રહિત સર્વાત્મા શ્રી અચ્યુતમાં પ્રબળ વેગયુક્ત ભક્તિ ભાવ રાખતા ધ્રુવજી પોતાનામાં અને સઘળા પ્રાણીઓમાં સર્વવ્યાપક શ્રી હરિને જ વિરાજી રહેલા જોવા લાગ્યા. ધ્રુવજી ઘણા જ શીલ સંપન્ન બ્રાહ્મણ ભક્ત દીનવત્સલ અને ધર્મ મર્યાદાના રક્ષક હતા. તેમના પ્રજાજનો તેમને સાક્ષાત પિતા તુલ્ય માનતા હતા. આ પ્રમાણે જાત જાતના ઐશ્વર્ય ભોગોથી પુણ્યનો અને ભોગોના ત્યાગ પૂર્વક યજ્ઞ વગેરે કર્મોના અનુષ્ઠાનથી ઉપવાસ વ્રત વગેરે દ્વારા પાપોનો ક્ષય કરતા કરતા તેમણે 36,000 વર્ષો સુધી પૃથ્વીનું શાસન કર્યું. જીતેન્દ્રિય મહાત્મા ધ્રુવજીએ આ જ રીતે અર્થ ધર્મ અને કામના સંપાદનમાં ઘણા બધા વર્ષો વિતાવ્યા અને પછી પોતાના પુત્ર ઉત્કલને રાજ્ય સિંહાસન સોંપી દીધું. આ સમસ્ત દ્રશ્ય પ્રપંચને અવિદ્યારચિત સ્વપ્ન અને ગંધર્વનગર જેવો માયાથી પોતાનામાં જ કલ્પિત માનીને અને શરીર પત્ની પુત્ર મિત્ર સેના ભરપૂર ખજાનો રાણીવાસ સુરમ્ય વિહારભૂમિ તથા સમુદ્ર પર્યંત ભૂમંડળનું રાજ્ય આ બધું જ કાળના મુખમાં પડેલું છે એમ સમજીને તેઓ બદ્રિકાશ્રમમાં ચાલ્યા ગયા. ત્યાં તેમણે પવિત્ર જલમાં સ્નાન કરીને ઇન્દ્રિયોને વિશુદ્ધ કરી પછી સ્થિર આસનથી બેસીને પ્રાણાયામ દ્વારા શ્વાસને વશ કર્યો. ત્યારબાદ મન વડે ઇન્દ્રિયોને બાહ્ય વિષયોમાંથી ખસેડીને મનને ભગવાનના સ્થૂળ વિરાટ સ્વરૂપમાં સ્થિર કરી દીધું. તે જ વિરાટ સ્વરૂપનું ચિંતન કરતા કરતા તેઓ અંતમાં ધ્યાતા અને ધ્યાનના ભેદ વિનાની નિર્વિકલ્પ સમાધિમાં લીન થઈ ગયા અને તે અવસ્થામાં વિરાટ સ્વરૂપનો પણ પરિત્યાગ કરી દીધો. આ પ્રમાણે ભગવાન શ્રીહરિ પ્રત્યે નિરંતર ભક્તિભાવનો પ્રવાહ વહેતો રહેવાથી તેમની આંખોમાં વારંવાર આનંદના આંસુઓનું પૂર ઉમટી પડતું હતું. એનાથી તેમનું હૃદય દ્રવીભૂત થઈ ગયું અને શરીરમાં રોમાંચ થઈ આવ્યો. પછી દેહાભિમાન ઓગળી જવાથી તેમને હું ધ્રુવ છું એની સ્મૃતિ પણ રહી નહીં. આ જ સમયે ધ્રુવજીએ આકાશમાંથી એક ખૂબ મોટું સુંદર વિમાન ઉતરતું જોયું.
તે પોતાના પ્રકાશથી દસે દિશાઓને પ્રકાશિત કરી રહ્યું હતું, જાણે કે પૂર્ણિમાના ચંદ્રનો જ ઉદય થયો હોય. તેમાં બે શ્રેષ્ઠ પાર્ષદો ગદાઓનો ટેકો લઈને ઊભા હતા. તેમણે ચાર ભુજાઓ હતી, સુંદર શ્યામ શરીર હતા, કિશોર અવસ્થા હતી અને અરુણ કમળ જેવી આંખો હતી. તેઓ સુંદર વસ્ત્રો, મુગટ, હાર, ભુજબંધ અને અતિ મનોહર કુંડળો ધારણ કરેલા હતા. તેમણે પુણ્ય શ્લોક શ્રી હરિના સેવકો જાણીને ધ્રુવજી ચકિત થઈને પૂજા વગેરેનો ક્રમ વિસરીને એકાએક ઉભા થઈ ગયા. આ ભગવાનના પાર્ષદોમાં મુખ્ય છે એમ સમજીને તેમણે શ્રી મધુસૂદનના નામોનું કીર્તન કરતા કરતા તેમણે હાથ જોડીને પ્રણામ કર્યા. ધ્રુવજીનું મન ભગવાનના ચરણ કમળોમાં તલ્લીન થઈ ગયું અને તેઓ હાથ જોડીને ઘણી નમ્રતાથી માથું નમાવીને ઊભા રહી ગયા. ત્યારે શ્રી હરિના પ્રિય પાર્ષદો સુનંદ અને નંદે તેમની પાસે જઈને હસતા હસતા કહ્યું,